નમસ્કાર મિત્રો, હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે તો આજે ઘઉંની સેવ ઘરે બનાવવાની રીત તથા એમાંથી મીઠી સેવની રેસીપી અને અડદની દાળના વડા બનાવીશું. સાથે સાથે ગામડાના અદ્ભુત દ્રશ્યો શેર કરીશું. નમસ્કાર દોસ્તો, આજે આપણે તોતર માતા ગામની મહેમાનગીરી માણીશું. તોતર માતા સુનૈનાનું મોસાળ છે અને વડોદરા જિલ્લામાં સંખેડા તાલુકામાં આવેલું છે. અત્યારે મકાઈનો હાર્વેસ્ટિંગનો સમય ચાલી રહ્યો છે. કરામાં મકાઈ પડી છે. સવારના 7:30 વાગ્યા છે. સફાઈના આવા દ્રશ્યો ફક્ત ગામડામાં જ જોવા મળે છે. સુનૈનાની સ્ફૂર્તિ એની ચાલમાં જોઈ શકાય છે. એ મારા દરેક કામમાં ખભે ખભો મિલાવીને કામ કરે છે અને એ જ મારું મોટિવેશન છે. મિત્રો દરેક જગ્યાએ મોજૂદ હોય છે. બસ એમનો વાલ જોઈને એમની સાથે દોસ્તી કરવાનું મન થાય છે. અને જો કોઈ દોસ્તીનો હાથ લંબાવે તો કોઈની રાહ જોવાય ખરી? તેમનો માનસ સાથેનો પ્રેમ, આ એક ગુણને કારણે તેમને ખોરાકની શોધમાં જવું નથી પડતું. ચાલો આ જગ્યાના એરિયલ વ્યૂના દર્શન કરીને આજના દિવસની મંગલ શરૂઆત કરીએ. આ તરફના ગામોની સુંદરતાની કેટલીક ખાસિયતો એ છે કે ગામ સામસામી 2 જ લાઇનમાં વસેલું હોય. ગામના એક છેડેથી બીજા છેડા સુધી લીમડાના વિશાળ વૃક્ષો હોય છે. દરેક ઘર પાછળ કિચન ગાર્ડન, જેને અમે વાડો કહીએ છીએ, એ 2 વીંઘાનો હોય છે, જ્યાં રોજબરોજ વપરાતા છોડ, ઝાડ અને ફૂલોના છોડ હોય છે, જેમ કે ચીકુ, દાડમ, પપૈયું, જામફળ, નારિયેળી, લીંબુ, મીઠી લીમડી અને કેટલીક સિઝનલ શાકભાજી હોય છે. સૌથી પહેલાં આપણે સેવ બનાવવાના સંચાને કોઈપણ ખાદ્ય તેલથી ગ્રીસિંગ કરી લઈશું. આ પ્રકારનો સંચો કોઈપણ વાસણની દુકાનેથી મળી શકે છે. સંચાને આ રીતે મજબૂત ટેબલ ઉપર કે લોખંડના પલંગ ઉપર ફિટ કરી લેવો અને નીચે આ રીતે ટેબલ ફેન મૂકશો તો સેવ સુકાઈને છૂટી રહેશે. સેવ બનાવવા માટે આપણે ઘઉંનો લોટ વાપરીશું. બજારમાં મળતી સેવ મેદામાંથી બનાવવામાં આવતી હોય છે, જે અનહેલ્ધી છે. ઘઉંના લોટમાં ફક્ત પાણી જ વાપરીશું. જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા રહીશું. લોટ કઠણ રાખવો. લોટ તૈયાર થઈ જાય એટલે નાના નાના લુવા કરી લેવા. લુવાને આ રીતે સંચામાં દબાવતા જવું અને સંચાનો હેન્ડલ ચલાવતા રહેવું. સેવને આ રીતે નીચેથી તોડીને કપડામાં આ રીતે સૂકવતા રહેવું. સેવને તડકામાં 5 થી 6 કલાક સૂકવવા દેવી. આ સેવને સારી રીતે પેક કરી દેશો તો આખું વર્ષ સારી રહેશે. બાળકોને દરેક કામ જાતે કરવાની જિજ્ઞાસા થતી હોય છે અને એ જીદ આપણે પૂરી કરવી પડતી હોય છે. આ સેવને તમે બાળકોને મેગી બનાવવામાં પણ ઉપયોગ કરી શકશો. એમાંથી ઉપમા પણ બનાવી શકશો અને મીઠી સેવ પણ બનાવી શકશો. આવો
હવે આપણા ભોજન ક્ષેત્રની મુલાકાત કરીએ. અમે જ્યાં પણ જઈએ ત્યાં આઉટડોરમાં જ રસોઈ કરીએ છીએ, કારણ કે એથી અમને સારું નેચરલ લાઇટ અને કુદરતી વાતાવરણ મળે છે. આપણે આજે જમવામાં પણ મીઠી સેવ અને સાથે અડદની દાળના વડા લેવાના છીએ. એના માટે અમે અડદની દાળ રાત્રે પલાળી રાખી છે. એમાંથી પાણી કાઢી કોરી કરી લેવી અને પથ્થર પર આ રીતે વાટી લેવી. તમે એને મિક્સરમાં પણ પીસી શકો છો, પરંતુ વાટેલાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. દાળ વટાઈ જાય એટલે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ રેસીપીમાં બીજા કોઈ મસાલાનો ઉપયોગ કરવાનો નથી, માટે પેસ્ટ થોડી વધારે ઉમેરી શકાય. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. લીલા ધાણા ઉમેરી બધો જ મસાલો મિક્સ કરી લઈશું. અડદની દાળ પાણીમાં પલાળી રાખવાથી એ સુપાચ્ય બને છે. અડદમાં પ્રોટીન અને એના છોતરામાં ફાઇબર વિપુલ પ્રમાણમાં હોય છે. આદુ લસણ મરચાંની પેસ્ટ અને ધાણાથી વધારે ફાઇબર ઉમેરાશે, જે તેલને એબ્સોર્બ કરીને મળ દ્વારા બહાર કાઢશે અને આપણને તેલથી થતા નુકસાનથી બચાવશે. ચાલો લોટ તૈયાર થાય ત્યાં સુધી વાડામાં બીજું શું છે તે જોઈએ. આ છે બાયોગેસ પ્લાન્ટ, જેને અમે ગોબર ગેસ પ્લાન્ટ કહીએ છીએ. આ એનું ઇનલેટ છે, જ્યાંથી ગાય ભેંસનું ગોબર અને પાણી નાખવામાં આવે છે. તેલ ગરમ થાય એટલે હાથ વડે આવા નાના નાના વડા બનાવીને તળી લેવા. આ છે પર્પલ રેમ્પ્ડ સનબર્ડ. ગુજરાતીમાં એને ફૂલ સૂંગણી શક્કરખોરો કહેવાય છે. આ પક્ષી ફૂલોમાંથી રસ ચૂસે છે. અત્યારે નર અને માદા બંને મળીને માળો બનાવવામાં કાર્યરત છે. ઘાસ, રેસા, પાન, પક્ષીઓના ખરેલા પીછા, કપાસનું રૂ વગેરે એમનો માળો બનાવવા માટેનું રો મટીરિયલ છે. આ દ્રશ્ય ઝડપવા અમારે ધીરજપૂર્વક ઘણા સમયની રાહ જોવી પડેલી. માનસ બુદ્ધિશાળી કહેવાય, પણ આખા જીવન દરમિયાન કામ કરીને માંડ એક ઘર બનાવી શકે છે, પરંતુ પક્ષીઓ દર વર્ષે નવું ઘર બનાવે. ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી થોડી થોડી વારે પલટાવીશું. ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે એને કાઢી લઈશું. આપણા વડા તૈયાર થઈ ગયા છે. વિશાલ અને મનીષાની નાની દીકરી ઈવાને એક ભજન રેકોર્ડ કરાવવું છે, જેથી મેકઅપ કરાવીને તૈયાર છે. દાડમના ફૂલનો લાલ કલર ખૂબ આકર્ષક હોય છે. હવે સેવ પણ બનાવી લઈશું. પાણી ગરમ થાય એટલે એમાં સેવ ઉમેરીશું. આપણી પાસે ગઈકાલે બનાવેલી સેવ છે, એનો ઉપયોગ કરીશું. મિત્રો, હોળીમાં મીઠી સેવ ખાવાનો રિવાજ કેમ છે? આવો જાણીએ. મિત્રો, હોળીના સમયે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી હોય છે અને ઉનાળામાં શરીરમાં પિત્તનું પ્રમાણ વધતું હોય છે, જેનાથી સળેખમ, નસકોરી ફૂટવી, ડાયેરિયા, એસિડિટી, માથું દુખવું વગેરે પિત્તજન્ય રોગો થતા હોય છે. આપણે થોડું વધારે પાણી ઉમેરવું પડશે, તો એમાં ગરમ પાણી જ ઉમેરીશું. આ ચીકુથી ભરપૂર ચીકુડી અને એના નીચે ગોબર ગેસ પ્લાન્ટનું આઉટલેટ છે, જ્યાં ગોબર કમ્પોસ્ટ થઈને ખાતર રૂપે બહાર નીકળે છે.
સેવ 5 મિનિટમાં જ બફાઈ જતી હોય છે. એને કાનાવાળા વાસણમાં કાઢી લઈશું. પાણી નીકળી જાય એટલે સેવને ફરી એ જ વાસણમાં ભરી લઈશું. ઘઉંની સેવ, ખાંડ અને ઘી આ ત્રણેય મળીને બનતી મીઠી સેવ આપણા શરીરમાં પિત્તનું શમન કરે છે અને પ્રિવેન્શનનું કામ કરે છે. એમાં ખાંડ અને ઘી ઉમેરી મિક્સ કરી લઈશું. આને કહેવાય અસલી કનકદાર ઘરનું ઘી. આવું ઘી દેખાય તો મને એક લોચો ઘી મોંમાં મૂકવાની ટેવ હતી. મીઠી સેવ તૈયાર છે. આપણે હવે સેવ, અડદના વડા અને સાથે લસણ મરચાંની ચટણીનો સમૂહમાં ભોજન પ્રસાદ લઈશું. આપે ક્યારેક ઝાડ પર જ પાકી ગયેલ પપૈયાની મજા માણી છે? કેરીને પુષ્કળ મંજરીઓ આવી છે. આ છે સુશ્રુત મોરિંગા ફાર્મ, જેમાંથી તેઓ ઓર્ગેનિક મોરિંગા પાવડર અને કેપ્સ્યુલ બનાવે છે. આજના જમાનામાં આપણી સંસ્કૃતિ સાચવી રાખવાના પ્રયત્નો કરવા જરૂરી છે. આપણી પરંપરાઓ આપણા બાળકોને શીખવવામાં નહીં આવે તો ઇતિહાસમાં દાખલા છે કે જે જાતિઓએ પોતાની પરંપરા ગુમાવી છે એ જાતિઓનું અસ્તિત્વ નથી રહ્યું. આ પરંપરાઓ બાળકને જબરજસ્તીથી નહીં શીખવવી. દાખલા તરીકે બાળકની હાજરીમાં નિયમિત આપ ગાશો તો બાળક આપોઆપ શીખી જશે. મહેરબાની કરીને આવી વસ્તુઓ બાળમાનસ પર થોપશો નહીં. આપ જે કરશો એ એને ગમશે તો આપોઆપ શીખશે. આ વિડીયોને અહીંયા વિરામ આપીશું અને હવે જોઈશું નેક્સ્ટ વિડીયોની કેટલીક ઝલક. ધન્યવાદ.